अगेन वेलकम टू इंग्लिश. ओके, फर्स्ट ऑफ ऑल वी विल स्टार्ट दिस सेशन विथ अ वेरी गुड थॉट, थॉट ऑफ द डे. टुडेज थॉट इज एवरी मॉर्निंग यू हैव टू चॉइसेस, कंटिन्यू टू स्लीप विथ योर ड्रीम्स और वेक अप एंड चेज देम. फ्रेंड्स, वॉट इज द मीनिंग ऑफ द थॉट? ट्राई टू अंडरस्टैंड इट इन इंग्लिश. Mentally, every morning, you know the meaning of these all words. You have two choices. Every morning when you wake up, you have two choices. Sometimes it happens that nowadays we don't have to go to school. So maybe you are willing to sleep. You don't want to get up because there is no one to scold you nowadays. Maybe at your home, your parents must be scolding you. But you don't have to go anywhere. So maybe you wish to sleep more and more and with your dreams, and I know that you all love to see dreams. And but what is the reality? The reality is you have to wake up and chase them. There is one more option that you can do, that you have to wake up, you have to be determined by yourself, and you have to chase. To chase means you have to follow, you have to chase your dreams so that your dreams may come true. So with this beautiful thought, inspirational thought, we'll start question answers of unit 2. We have already discussed unit 2 very deeply. So I have explained it line by line. Standard 10th, read to the human robot. Today we'll discuss question answers. Read the paragraph and answer the questions. This instruction will be given in the board examination paper. So paragraphs will be given and you have to answer the question. In your notebook also, you have to write in this way. You don't have to write the whole paragraph. You just have to write the first and last word and then question answers. So first para will start from "May I help? Business like fashion." You all have textbook, you have to tick mark the first paragraph and then you have to try to solve question answers. All the question answers must be written in your notebook. Today I will explain you all the question answers. I will translate and I will tell you the important parts of the answers. Good. We'll start with the very first question. Name the shop mentioned in the paragraph. Name the shop. નેમથી શરૂ થતું હોય જ્યારે કોઈ પણ ક્વેશ્ચન, ત્યારે આપણે કોઈ પણ વસ્તુ વ્યક્તિનું નામ આપવાનું હોય છે. અહીંયા તમે માત્ર નામ પણ લખી શકો છો અને આખા વાક્યમાં પણ જવાબ આપી શકો છો. બીજો એક વર્ડ આવે છે મેન્શન. ટુ મેન્શન કરવું એટલે, ટુ મેન્શન કરવું એટલે જણાવવું. ગુજરાતીમાં કહે છે જણાવવું, નામ જણાવવું, એવી રીતે મેન્શન ઇન ધ પેરા. પેરા એ તમે જાણો છો કે પેરેગ્રાફનું ટૂંકું રૂપ છે. ફકરામાં જણાવે દુકાનનું નામ આપો અથવા જણાવો, બરાબર. ફકરામાં દુકાનનું નામ કયું છે તો તમે ઇઝીલી ફાઇન્ડ આઉટ કરી શકશો કે સુપર રોબોટ્સ પ્લાઝા. અને આ જે દુકાનનું નામ છે, દુકાનના નામની આગળ ધ પણ લગાવેલું છે કારણ કે પાછા પ્લાઝા છે. ધ નેમ ઓફ ધ શોપ ઇઝ, આ ઇઝ લખવાનું નહીં ચૂકતા. ધ નેમ ઓફ ધ શોપ ઇઝ ધ સુપર રોબોટ્સ પ્લાઝા. એસ R અને P કેપિટલ. ફ્રેન્ડ્સ, ઇટ્સ અ લેંગ્વેજ. યુ હેવ ટુ બી કોન્સન્ટ્રેટ ઓન ઈચ એન્ડ એવરી આર્ટિકલ. યુ હેવ ટુ બી ટુ ટેક કેર ઓફ પંક્ચ્યુએશન માર્ક્સ, વેધર ઇટ ઇઝ ફુલ સ્ટોપ ઓર ક્વેશ્ચન માર્ક ઓર ઇન્વર્ટેડ કોમાસ, વોટ એવર ઇટ મે બી. યુ હેવ ટુ બી વેરી મચ કેરફુલ ઇન ઓલ ધ રાઇટિંગ સેક્શન. સો આઈ વિલ મેક યુ નોટિસ ઈચ એન્ડ એવરીથિંગ. ક્વેશ્ચન નંબર ટુ ઇઝ What kind of robots are met by Super Robots Plaza? What kind? Friends, there are two meanings of kind in English. First kind means type. Kind એટલે પ્રકાર. Type, કયા પ્રકારના રોબોટ્સ છે, અહીંયા એનો મિનિંગ છે. અને ઘણી વખત એ વિશેષણના સ્વરૂપમાં હોય છે ત્યારે kind એટલે દયાળુ. He is a kind person. Mother Teresa was a kind person. So kind એટલે દયાળુ. પણ અહીંયા આપણે કયા અર્થમાં લેવાનું છે? કાઇન્ડ એટલે કે પ્રકાર. વોટ કાઇન્ડ ઓફ રોબોટ્સ, કયા પ્રકારના રોબોટ્સ? આર મેડ. આર મેડ છે એ પેસિવનું ફોર્મ છે.
બનાવવામાં આવતા હતા. બાય ધ સુપર રોબોટ્સ પ્લાઝા, પેસી વોઇસ છે એટલે બાયનો ઉપયોગ થયેલો છે, એ સુપર રોબોટ્સ પ્લાઝા વડે કેવા પ્રકારના રોબોટ્સ બનાવવામાં આવતા. તો પેરેગ્રાફમાં આપેલું જ છે, બધા હાથમાં ટેક્સ્ટબુક લઈ અને ટીકમાર્ક કરજો કે પેરેગ્રાફમાંથી આપણે આન્સર કઈ રીતે મોલ્ડ કરીએ છીએ. એમને બેઠે બેઠો પેરેગ્રાફમાંથી આન્સર ઉતારો નથી કરવાનો, પણ તમારે પેરેગ્રાફમાંથી પ્રોપરલી એક પાર્ટ લઈ અને એને પ્રશ્ન પ્રમાણે મોલ્ડ કરવાનો છે. તો આ જ વસ્તુ આપણે શીખવાની છે. તો કેવા પ્રકારના રોબોટ્સ બનતા, તો જુઓ પેરેગ્રાફમાં શોધો. એફિશિયન્સ રોબોટ્સ, એફિશિયન્સ એટલે કાર્યક્ષમ, એફિશિયન્ટ એટલે કાર્યક્ષમ, વિશેષણ છે. રોબોટ્સ કેવા? કાર્યક્ષમ, જેવા તેવા રોબોટ નહીં પણ કેવા? કાર્યક્ષમ, એક નવું સરસ એક વિશેષણ છે. એફિશિયન્ટ રોબોટ્સ ફોર ઇન્ડસ્ટ્રી, કન્સ્ટ્રક્શન કંપનીઝ, પ્લમ્બિંગ એન્ડ ક્લિનિંગ, કેરટેકર્સ આર મેડ બાય ધ સુપર રોબોટ્સ પ્લાઝા, આર મેડ બાય ધ સુપર રોબોટ્સ પ્લાઝા. આ પાર્ટ આપણે ક્વેશ્ચનમાંથી લીધેલો છે. ખાસ કરીને આ બધી જ વસ્તુઓ તમે માર્ક કરજો. આર મેડ બાય ધ સુપર રોબોટ્સ પ્લાઝા અંડરલાઇન તમારે કરવાનું છે. નોટબુકમાં પણ તમે હાઇલાઇટરનો યુઝ કરી શકો છો અથવા અંડરલાઇન કરી શકો છો. ટેક્સ્ટબુકમાં પણ તમે વસ્તુને હાઇલાઇટ કરવા માટે પેન્સિલનો પણ ઉપયોગ કરી શકો છો, જેથી તમે જ્યારે પણ એક્ઝામમાં વાંચો ત્યારે મેઇન પાર્ટ તમને દેખાઈ આવે કે આ આન્સરમાં આપણે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તો જો કેવા પ્રકારના રોબોટ બનાવવામાં આવતા? ઉદ્યોગ માટે, બાંધકામની કંપની માટે, પ્લમ્બિંગ માટે, સફાઈ માટે અને કાળજી રાખનાર માટેના કાર્યક્ષમ રોબોટ સુપર રોબોટ્સ પ્લાઝા વડે બનાવવામાં આવતા હતા. હુ ગ્રીટેડ પ્રેમ ચોપરા એટ ધ શોપ, એક નવો વર્ડ આવે છે, ટુ ગ્રીટ. ટુ ગ્રીટ એટલે કે સત્કારવું, સત્કારવું એટલે ઇન્વાઇટ કરવું, લાઈક દેટ. શોપમાં, દુકાનમાં પ્રેમ ચોપરાનું સ્વાગત કોણે કર્યું? દુકાનમાં પ્રેમ ચોપરાનો સત્કાર કોણે કર્યો? પ્રેમ ચોપરા, જ્યારે પાઠની સ્ટાર્ટિંગ જ છે કે પ્રેમ ચોપરા જ્યારે દુકાનમાં પ્રવેશે છે ત્યારે તેનો કોણ એને સત્કાર કરે છે? તો આપણે જાણીએ છીએ કે દુકાનમાં આવીને તરત સેલ્સમેન એને પૂછે છે, પાઠની એકદમ સ્ટાર્ટિંગ. કે અને સેલ્સમેન કેવો? તો શોર્ટ, ઠીંગણો, નેરો આઈડ, જેની આખું ઝીણી હતી, એવો સેલ્સમેન ગ્રીટેડ પ્રેમ ચોપરા એટ ધ શોપ. હુની જગ્યાએ માત્ર તમારે ધ સેલ્સમેન અને એના વિશેષણો મૂકી દેવાના છે. તો હુની જગ્યાએ કયો પાર્ટ મૂકે, બધો અંડરલાઇન થવો જોઈએ. અ શોર્ટ નેરો આઈડ સેલ્સમેન, બરાબર. હું અહીંયા કાંઈ અંડરલાઇન નથી કરતી, જેથી કરીને આખી આપણી ઇમેજ ખરાબ ન થાય અને તમે જાતે પણ થોડું વર્ક કરશો. એટલે હું તમને ખાસ કરીને મેઇન પાર્ટ છે બતાવું છું, તમે નોટમાં લખો ત્યારે આ વસ્તુ ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4. ફોર વોટ આર ધ બેસ્ટ રોબોટ્સ મેન્ટ? સુપર રોબોટ પ્લાઝા ઘણા પ્રકારના રોબોટ બનાવતી હતી, પણ તેમની ખાસિયત શેમાં હતી? કયા ખાસ પ્રકારના રોબોટ તેઓ બનાવતા? ધ બેસ્ટ રોબોટ્સ આર મેડ ફોર હોમ, જે પ્રેમ ચોપરાની જરૂરિયાત હતી. ઘરકામ માટેના રોબોટ બનાવવા તે એમની ખાસિયત હતી. ધ બેસ્ટ રોબોટ્સ પ્રશ્નમાંથી જ લીધેલું છે. જુઓ, ધ બેસ્ટ રોબોટ્સ આર, આરને ઉલટાવી દીધું, મેડ ફોર હોમ, એ તમને પેરેગ્રાફમાંથી મળી જાય છે. ક્વેશ્ચન નંબર 5. હાઉ ડીડ ધ સેલ્સમેન ગ્રીટ પ્રેમ ચોપરા? સેલ્સમેને પ્રેમ ચોપરાનું ગ્રીટ કર્યું એ આપણે જાણ્યું, એને ઇન્વાઇટ કરે છે, પણ કયા શબ્દો દ્વારા? ધ સેલ્સમેન ગ્રીટેડ પ્રેમ ચોપરા બાય સેઇંગ, શું કહીને? મે આઈ હેલ્પ યુ સર, સ્ટાર્ટિંગમાં જ કહે છે. કેવી રીતે એનું વેલકમ કરે છે? વેલકમ કેવા શબ્દો નથી બોલતો, હું તમારી શું મદદ કરી શકું? ઓકે, તો આ જે વર્ડ છે એ આપણે કઈ રીતે લખ્યા? કે ધ સેલ્સમેન, ક્વેશ્ચનમાં જુઓ ડીડ અને ગ્રીટ છે, તો એને શું કર્યું? ગ્રીટેડ, ભૂતકાળનો ઉપયોગ થયો. પ્રેમ ચોપરા સેના વડે? આવું કહીને, કહીને માટે ઇંગ્લિશમાં બાય સેઇંગ, શું કહીને? બાય સેઇંગ, બાયના ઘણા બધા ઉપયોગ થાય. બાય એટલે દ્વારા, બાય એટલે એના પછી એમ કહીને, એવા ઘણા બધા મિનિંગ થાય છે. બાય સેઇંગ મે આઈ હેલ્પ યુ સર, હું તમને શું મદદ કરી શકું, એવું કહીને સેલ્સમેને પ્રેમ ચોપરાનું સ્વાગત કર્યું. પેરીગ્રાફ 2,
તે બધા માર્ક કરી લેજો કે પ્લીઝ કમ ને સમવોટ બિવિલ્ડર્ડ. એ શબ્દ કયો છે જોઈ લો જરાક, બિવિલ્ડર્ડ છે. ઓકે ઓકે ઓકે. નાવ ક્વેશ્ચન નંબર વન, વોટ ડીડ પ્રેમ ચોપરા સી ઇન ધ વ્હાઇટ કોર્નર ઓફ ધ હોલ? હોલમાં જે એક વ્હાઇટ કોર્નર હતો એમાં એણે શું જોયું? પ્રેમ ચોપરા સો રોબોટ્સ. એણે શું જોયા ત્યાં? રોબોટ્સ જોયા ઇન મેટાલિક સિલ્વર, ઇલેક્ટ્રિક બ્લુ એન્ડ ગ્રીન. ખૂણામાં જે રોબોટ્સ રાખેલા હતા સુપર રોબોટ્સ પ્લાઝામાં એ કયા કયા કલરના હતા? તો મેટાલિક સિલ્વર, સિલ્વર એટલે કે રૂપેરી રંગ, બરાબર, રૂપેરી રંગ ઇન ધ સેન્સ ચાંદી જેવો કલર. મેટાલિક સિલ્વર, મેટાલિક એટલે કે ધાતુ જેવો ચમકતું હોય ને ધાતુ જેવો એવો સિલ્વર રંગ. ઇલેક્ટ્રિક બ્લુ, એકદમ આપણે કહીએ ને એકદમ ડાર્ક બ્લુ, ઇલેક્ટ્રિક બ્લુ એવો વિશેષણ છે. અને ગ્રીન, આ ત્રણ રંગોના રોબોટ્સ હતા. તો પ્રેમ ચોપરા સો, પ્રશ્નમાં જુઓ ડીડ અને સી છે, તો તમારે માત્ર એમાંથી શું લેવાનું છે? સીનું ભૂતકાળનું રૂપ. જ્યારે ડીડ આવે ત્યારે ક્રિયાપદ છે સી, એનું ભૂતકાળનું રૂપ સો, એનો ઉપયોગ થયેલો છે. પ્રેમ ચોપરા સો રોબોટ્સ ઇન, કયા કલરમાં? કલર હોય તો હંમેશા ઇન આવે, ઇન મેટાલિક સિલ્વર, ઇલેક્ટ્રિક બ્લુ એન્ડ ગ્રીન. ક્વેશ્ચન નંબર સેકન્ડ, હુ ગ્રીટેડ પ્રેમ ચોપરા ઇન ધ હોલ? હવે પ્રશ્નના જવાબ તમારે ગોખવાના નથી. આ પેરેગ્રાફ જ્યારે આવે છે, આ પેરેગ્રાફ ક્યારે છે કે જ્યારે સેલ્સમેન છે એ પ્રેમ ચોપરાને એક સ્પેશિયલ રૂમમાં લઈ જાય છે. કાર્પેટ એકદમ રીચલી કાર્પેટેડ હોય છે, એમાંથી પસાર થાય છે ગેલેરીમાંથી અને એક મોટા હોલમાં, હ્યુજ એક મોટા હોલમાં લઈ જાય છે. હવે જ્યારે મોટા હોલમાં એ લોકો જાય છે ત્યારે ત્યાં તેનું સ્વાગત કોણે કર્યું? તો પ્રેમ ચોપરાનું સ્વાગત હોલમાં કોણે કર્યું? તો અ સિલ્વર રોબોટ. તમે એનિમેશનમાં પણ યાદ હોય તો જોયું હતું કે એક સિલ્વર રંગનો રોબોટ હોય છે, એ આગળ ચાલતો ચાલતો આવે છે અને પ્રેમ ચોપરાને સ્વાગત કરે છે. અ સિલ્વર રોબોટ, હુની જગ્યાએ માત્ર અ સિલ્વર રોબોટ મૂકી દેવાનો છે. ગ્રીટેડ પ્રેમ ચોપરા ઇન ધ હોલ. બીજો ક્વેશ્ચન છે કે ડિસ્ક્રાઇબ ધ હોલ. ડિસ્ક્રાઇબ એટલે વર્ણન કરવું, જે આખો હોલ છે એનું સુંદર રીતે વર્ણન થયેલું છે કે હોલ કેવો હતો, જેથી કરીને તમે કલ્પના કરી શકો કે જે આ દુકાન હતી કેટલી મોટી હતી, કેટલી ગ્રેન્ડ હતી, કેટલી ભવ્ય હતી. ઇટ વોઝ અ હ્યુજ શેપ્ડ હોલ. ઇટથી આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે. પેરેગ્રાફમાં જુઓ, એક્ઝામમાં તમારી પાસે પેરેગ્રાફ હશે, એમાં કયો ચેન્જ લીધો? આપણે માત્ર ઇટ વોઝ મૂકી દીધું છે. જોયું, ઇટ વોઝ અ હ્યુજ, હ્યુજ એટલે વિશાળ મોટો, ડોમ શેપ્ડ, ડોમ શેપ એટલે ગુંબજવાળો. ખ્યાલ છે, ઘણી વખત અમુક એવું હોય છે આમ મંદિરોમાં ને એમાં તમને આમ ગુંબજ જોવા મળે, ઉપરથી આમ રાઉન્ડ શેપનું હોય, છત કેવી હોય રાઉન્ડ શેપની, એને ડોમ કહેવાય. ગુંબજ, એક મોટો ગુંબજના આકારનો, શેપ એટલે કે આકાર. હોલ હતો અને હોલ કેવો હતો? પાછો ગ્લો થતો હતો ફ્લુરોસન્ટ લાઇટ, એકદમ ચળકતી ફ્લુરોસન્ટ લાઇટ વડે ચળકતો અને મોટો હતો અને ડોમ શેપનો આ હોલ હતો. તો આખું ડિસ્ક્રિપ્શન આવી ગયું હોલનું. ત્યાર પછી પેરેગ્રાફ ટુમાં જ ફોર્થ ક્વેશ્ચન, નેરેટ ધ એક્શન ઓફ ધ ડિફરન્ટ રોબોટ્સ. નરેટ એટલે કે ડિસ્ક્રાઇબનો શબ્દ છે એક સમાનથી, વર્ણન કરો. તમે જરાક વિસ્તારથી જણાવો કે બીજા અલગ અલગ પ્રકારના રોબોટ હતા, એ હોલમાં ઘણા પ્રકારના રોબોટ હતા, તો બધા જ જે પ્રકારના રોબોટ હતા એ કઈ કઈ ક્રિયાઓ કરતા હતા? તો સમ રોબોટ્સ વર મૂવિંગ અબાઉટ. અમુક લોકો કે શું કરતા હતા? રોબોટ મૂવિંગ કરતા હતા, મૂવિંગ એટલે આમ તેમ ચાલતા હતા. એઝ ઇફ પ્રેક્ટિસિંગ ટુ વોક, એઝ ઇફ એટલે જાણે કે, જાણે કે ચાલવાની પ્રેક્ટિસ કરતા હોય. કેટલાક રોબોટ છે એ જાણે કે ચાલવાની પ્રેક્ટિસ કરતા હોય તેમ આમ તેમ ચાલી રહ્યા હતા. વાઇલ સમ સ્ટૂડ સ્ટે, વાઇલ એટલે અહીંયા અર્થ લેવાનો છે જ્યારે, જ્યારે કેટલાક રોબોટ છે કેવા ઊભા હતા? સ્ટીલ, સ્ટીલ એટલે કે એકદમ સ્થિર, સ્વિચ્ડ આઉટ ઓફ ઓપરેશન, અને ગળા બંધ પડેલા હતા. બધા રોબોટ ત્યાં ચાલુ ન રાખે, પણ કેટલાક ચાલતા હતા જેથી ગ્રાહકોનું ધ્યાન ખેંચાય, અને કેટલા હતા આઉટ ઓફ ઓપરેશન એટલે બંધ પડી ગયા હતા અને સ્થિર ઊભા હતા, સ્થિર એટલે સ્ટીલ. ક્વેશ્ચન ફાઇવ, વોટ વોઝ પ્રેમ ચોપરાઝ રિએક્શન વેન હી વોઝ ગ્રીટેડ બાય અ રોબોટ? જ્યારે
એક રોબોટે પ્રેમ ચોપડાનું સ્વાગત કર્યું ત્યારે પ્રેમ ચોપડાની પ્રતિક્રિયા શું હતી? પ્રેમ ચોપડાએ કેવી પ્રતિક્રિયા આપી? પ્રેમ ચોપડા વોઝ સમવોટ બિવિલ્ડર્ડ. આ આન્સર છે. આ સમવોટ બિવિલ્ડર્ડ એ અંડરલાઇન કરજો કે જ્યારે પ્રેમ ચોપડાનું હોલમાં સ્વાગત થયું રોબોટ વડે ત્યારે એકદમ પ્રેમ ચોપડા ખુશ થઈ ગયા, પણ થોડા કેવા હતા? સમવોટ બિવિલ્ડર્ડ. બિવિલ્ડર્ડ એટલે મૂંઝાયેલા હતા, કારણ કે તેના મનમાં કાંઈક અલગ પ્રકારના પ્લાનિંગ ચાલુ હતા. માત્ર ઘરકામ માટે તેને રોબોટ નહોતા જોઈતા. તેનો ઇન્ટેન્શન શું હતો? પ્રેમ ચોપડાનો ઇન્ટેન્શન રોબોટ પાસેથી ચોરી કરાવવાનો હતો. તો મનમાં આવા બદ ઈરાદા હોય તો વ્યક્તિ કેવી થઈ જાય? મૂંઝાયેલી થઈ જાય. ને ઈરાદા નેક નહોતા. તો પ્રેમ ચોપડા વોઝ સમવોટ બિવિલ્ડર્ડ. બિવિલ્ડર્ડ એટલે કન્ફ્યુઝડ, મૂંઝાયેલું, અને સમવોટ એટલે થોડા. પ્રેમ ચોપડા થોડા મૂંઝાયેલા હતા જ્યારે રોબોટે તેનું સ્વાગત કર્યું. થર્ડ પેરેગ્રાફ, ધ સેલ્સમેન ગેવથી કરીને એક્સપ્લેન્ડ સુધી, બરાબર. તો ક્વેશ્ચન વન, વિચ કાઇન્ડ ઓફ હાઉસહોલ્ડ વર્ક્સ વર ડન બાય ધ મેટાલિક બ્લુ રોબોટ? જે મેટાલિક બ્લુ રોબોટ હતો, રામસિંગ 070, ઓળખો છો તમે, એ કેવા પ્રકારના ઘરના કાર્ય કરતો હતો? વિચ કાઇન્ડ ઓફ એટલે કેવા પ્રકારના. હાઉસહોલ્ડ વર્ક્સ લાઇક, ઘરના કાર્યો જેવા કે, લાઇક એટલે કે જેવા કે, કયા કયા કામ? તો ક્લિનિંગ, સફાઈનું, અરેન્જિંગ, ગોઠવણી, કલેક્ટિંગ ગ્રોસરી ફ્રોમ ધ સુપર માર્કેટ, સુપર માર્કેટમાંથી હરિયાણું એકઠું કરવું, ટેન્ડિંગ ધ લોન, લોનને સમથળ કરવી, મેઇલિંગ લેટર્સ, પત્રો પોસ્ટ કરવા, રિલેટિંગ ટીવી પ્રોગ્રામ્સ, ટીવીના પ્રોગ્રામ પ્રસારિત કરવા, એન્ડ સિલેક્ટિંગ ન્યૂઝ ઓફ ઇન્ટરેસ્ટ ફ્રોમ ધ પેપર, છાપામાંથી પસંદગીના સમાચારો તારવવા. વર ડન બાય ધ મેટાલિક બ્લુ રોબોટ, એક રોબોટ શબ્દ અહીંયા લખાયેલો નથી તો તમે લખી નાખશો, બાય ધ મેટાલિક બ્લુ રોબોટ. આ બધા કાર્યો મેટાલિક બ્લુ રોબોટ વડે લખાયેલા, બધા કરાયેલા હતા. તો ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાનમાં રાખજો, ટાઈપિંગમાં મિસ્ટેક છે, મેટાલિક બ્લુ પછી રોબોટ શબ્દ આવશે. આ બધું ટાઈપિંગ ને બધું કામ હું જ કરું છું, તો ક્યાંક ક્યાંક ક્યારેક ઉતાવળમાં મિસ્ટેક થઈ જાય તો પ્લીઝ ડોન્ટ ટેક ઇટ એન્ડ પ્લીઝ ઇગ્નોર ઇટ. બાય ધ મેટાલિક, ધ છે એમાં ટી છે, કેવો થઈ જશે? સ્મોલ થઈ જશે. હાઉસ હોલ્ડ વર્ક્સ લાઇક, ઘરના કાર્યો જેવા કે, બરાબર. આમાં શું લઈ લેવાનું છે? લાઇક આ બધું, અને વર ડન બાય ધ મેટાલિક બ્લુ રોબોટ. ત્યાર પછી ક્વેશ્ચન ટુ છે, વિચ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ નીડેડ ફોર કમાન્ડ? આદેશ આપવા માટે કયા સાધનની જરૂર હતી? હવે રોબોટ પાસે કાંઈ પણ કામ કરાવવું હોય, આદેશ આપવો હોય, તો કયા પ્રકારના સાધનની જરૂર પડે? અ રિમોટ કંટ્રોલ મોનિટર. તો શેની જરૂર પડે છે? કમાન્ડર હોય છે, મોનિટર હોય છે. રિમોટ કંટ્રોલ મોનિટર ઇઝ નીડેડ ફોર કમાન્ડ. થર્ડ, વોટ વોઝ ધ નેમ ઓફ ધ રોબોટ? રોબોટનું નામ શું હતું? તો પ્રશ્નમાંથી જ લઈ લેવાનું. ધ નેમ ઓફ ધ રોબોટ વોઝ પાછળ આવી જાય, રામસિંગ 070. નેક્સ્ટ, પ્રેમ ચોપરા નોડેડ એન્ડ એ કમ્પ્લાઇઝ. ત્યાં સુધીનો આપણો પેરેગ્રાફ 4. ક્વેશ્ચન 1, વોટ ડીડ ધ સેલ્સમેન ડેમોન્સ્ટ્રેટેડ? બરાબર, ડેમોન્સ્ટ્રેટ આવશે અહીંયા ભૂતકાળની લાગણી. ડીડ છે ને એટલે મૂળરૂપ આવશે, તો ધ્યાનમાં રાખજો. ઓકે, સેલ્સમેને શું બતાવ્યું? પ્રશ્નમાં ડેમોન્સ્ટ્રેટ છે, બરાબર. તો આન્સર લખશું ત્યારે ડેમોન્સ્ટ્રેટેડ થઈ જશે. તમે આન્સર ઉપર ફોકસ કરશો, આ ઈડી જરા કાઢી નાખજો. ધ સેલ્સમેન ડેમોન્સ્ટ્રેટેડ, પ્રશ્નમાં જે ડેમોન્સ્ટ્રેટેડ લખાયેલું છે એ ઈડી નહીં આવે, ડેમોન્સ્ટ્રેટ, બરાબર, ડી નીકળી જશે. અને આન્સરમાં આપણે કઈ રીતે લખીએ છીએ? આન્સર એકદમ પ્રોપર છે. ધ સેલ્સમેન ડેમોન્સ્ટ્રેટેડ, સેલ્સમેને શું બતાવ્યું? ધ ગેટ, ગેટ એટલે હલનચલન, ગ્રીપ, ગ્રીપ એટલે કે પકડ, મૂવમેન્ટ, હલનચલન, સમ પ્રોગ્રામ્ડ ફંક્શન. ગેટ એટલે કે ચાલવાની જે રીત હોય છે, મૂવમેન્ટ ઓફ વોકિંગ. તો સેલ્સમેન આ બધી વસ્તુ તમને આપેલી જ છે, ગેટ, ગ્રીપ, ચાલવાની રીત છે, ગ્રીપ છે, મૂવમેન્ટ છે, અને સમ પ્રોગ્રામ ફંક્શન્સ.
क्वेश्चन टू, व्हाट आर द थ्री प्रिंसिपल्स ऑफ रोबोटिक्स? आ क्वेश्चन छे बहुत इम्पोर्टंट छे, એટલે ધ્યાન રાખજો. કારણ કે આખો પાઠ છે થ્રી પ્રિન્સિપલ્સ પર આધારિત છે. પ્રિન્સિપલ્સ એટલે શું? તો પ્રિન્સિપલ્સ એટલે કે નિયમો. રોબોટિક્સના ત્રણ નિયમ કયા? ધ થ્રી પ્રિન્સિપલ્સ. આમાં ત્યાં કંઈક સ્પેલિંગ મિસ્ટેક છે, હું આ સ્લાઇડ તમને ફરીથી પણ મૂકીશ. ધ થ્રી પ્રિન્સિપલની પણ થ્રી પ્રિન્સિપલ્સ ઓફ રોબોટિક્સ આર, ક્વેશ્ચનમાંથી જરાક લઈ લેજો. ધ થ્રી પ્રિન્સિપલ્સ ઓફ રોબોટિક્સ આર: The robot will obey his master. The robot will not harm humans. The robot will not take harm to self. આ એક સ્લાઇડ તમને ફરી આપી દઈશ. તમને ખબર પડે કે પ્રિન્સિપલ્સ આવશે, થ્રી પ્રિન્સિપલ્સ ઓફ. ઓકે, ક્વેશ્ચન થ્રી જુઓ. બાય વિચ પ્રિન્સિપલ વોઝ પ્રેમ ચોપરા ઇમ્પ્રેસ? પ્રિન્સિપલ એટલે કે નિયમ. કયા નિયમ વડે પ્રેમ ચોપરા છે ખૂબ જ પ્રભાવિત થઈ ગયા હતા? તો પ્રેમ ચોપરા વોઝ ઇમ્પ્રેસ્ડ બાય ધ પ્રિન્સિપલ ધેટ ધ રોબોટ વિલ ઓબે હિઝ માસ્ટર. રોબોટ પોતાના માલિકની આજ્ઞાનું પાલન કરશે. આ નિયમ વડે પ્રેમ ચોપરા પ્રભાવિત થઈ ગયા હતા. તો આપણે પ્રશ્નમાંથી જ લખી લીધેલું છે. પ્રશ્નમાં શું આપેલું છે? વોઝ પ્રેમ ચોપરા. આપણે શું લેવાનું? પ્રેમ ચોપરા વોઝ ઇમ્પ્રેસ્ડ બાય, બરાબર, ધ પ્રિન્સિપલ દેટ રોબોટ વિલ ઓબે હિઝ માસ્ટર. ક્વેશ્ચન ફોર, વોટ કાઇન્ડ ઓફ કોન્ટ્રાક્ટ વોઝ સાઇન્ડ બાય પ્રેમ ચોપરા? પ્રેમ ચોપરા વડે કયા પ્રકારનો કોન્ટ્રાક્ટ સાઇન થયો? પ્રેમ ચોપરા સાઇન્ડ ધ કોન્ટ્રાક્ટ ઓફ, પ્રેમ ચોપરાએ કયો કોન્ટ્રાક્ટ સાઇન કર્યો? નો મિસયુઝ ઓફ ધ રોબોટ. રોબોટનો કોઈ દુરુપયોગ કરશે નહીં. નો મિસયુઝ ઓફ ધ રોબોટ. ક્વેશ્ચન પેરેગ્રાફ ફિફ્થ જોઈએ. ઇફ રામસી ધ બેસ્ટ વન્સ, વોટ વોઝ અ કોમન સાઇટ ઇન ધ માર્કેટ? માર્કેટમાં કોમન એટલે કે સામાન્ય દ્રશ્ય કયું હતું? રોબોટ છે હવે પ્રેમ ચોપરાનું બધું કામ કરતો હતો, તો લોકોને પણ આદત થઈ ગઈ હતી. લોકો પણ જોતા કે એક વ્યક્તિ છે એ રોબોટ પાસે કામ કરાવે છે. તો રોબોટ્સ અલગ અલગ કામ કરતો, કયા કામ? તો રોબોટ્સ કેરિંગ હેવી પેકેટ્સ. રોબોટ હેવી પેકેટ ઉપાડતો હોય, હેવી એટલે ભારે, ભારે પેકેટ ઉપાડતો હોય, ઉપાડવું એટલે કેરી. બાઈંગ થિયેટર ટિકિટ્સ, થિયેટરની ટિકિટ ખરીદતો હોય. કેરિંગ ગ્રોસરીઝ ટુ ધ કાર, કાર સુધી કરિયાણું લઈ જતો હોય. આ બધી જ વર અ કોમન સાઇટ ઇન ધ માર્કેટ, આ બધા જ દ્રશ્યો છે એ માર્કેટમાં ખૂબ જ સામાન્ય હતા. ક્વેશ્ચન નંબર ટુ, વોટ શોઝ દેટ રામસિંગ 070 વોઝ વેરી એફિશિયન્ટ? એ એક વધારાનો છે. કઈ બાબત એવું બતાવતી કે રામસિંગ છે એ ખૂબ જ કાર્યક્ષમ હતો? તો રામસિંગ 070 વોઝ એફિશિયન્ટ, એ કાર્યક્ષમ હતો. બીકોઝ હી કલેક્ટેડ ગ્રોસરીઝ એન્ડ સિલેક્ટેડ ધ બેસ્ટ મેંગોઝ વિથ ગ્રેટ સ્પીડ એન્ડ એક્યુરસી. રામસિંગને આપણે કાર્યક્ષમ કઈ રીતે કહી શકીએ? તો આ પેરેગ્રાફમાં કઈ એવી બાબત આવી છે, કઈ એવી ઘટના આવી છે કે જે એવું બતાવે છે કે રામસિંગ છે રોબોટ એ ખૂબ જ કાર્યક્ષમ હતો? તો રામસિંગ 070, બરાબર, તમે જરાક લખી નાખજો, વોઝ એફિશિયન્ટ બીકોઝ હી કલેક્ટેડ ગ્રોસરીઝ, કારણ કે તે ગ્રોસરી ખરીદતો અને એને સિલેક્ટ કરતો, કરિયાણું ખરીદતો, એકઠું કરતો, અને મેંગોઝ કેરી છે ગમે તે કેરી ઉપાડી ન લાવી, પણ કેવી કેરી? કે જે બેસ્ટ કેરી હોય, રાઈપ એન્ડ જ્યુસી, યાદ છે ને, પાકેલી અને રસદાર, એવી જ કેરી છે એ ખૂબ જ સ્પીડ સાથે અને એક્યુરસી સાથે. આ કાર્ય તે સ્પીડથી કરતો અને એકદમ ચોકસાઈથી કરતો. હાઉ ડીડ રામસિંગ કલેક્ટ ધ ગ્રોસરી? એ કરિયાણું છે એ કઈ રીતે ખરીદતો? રામસિંગ કલેક્ટેડ ગ્રોસરીઝ વિથ ગ્રેટ સ્પીડ એન્ડ એક્યુરસી. કઈ રીતે કરિયાણું ખરીદતો, પણ કઈ રીતે? એ ખૂબ જ સ્પીડ અને એક્યુરસી સાથે. રામસિંગ ફોલોડ ટુક નોટિસ. આ છે આપણો પેરેગ્રાફ નંબર 6. ક્વેશ્ચન નંબર 1 છે, ફ્રોમ વેર ડીડ પ્રેમ ચોપરા સ્ટીલ ઓર્નામેન્ટ્સ? પ્રેમ ચોપરાએ ઓર્નામેન્ટ્સ ક્યાંથી ચોર્યા? અહીંયા થ્રીલ શબ્દ નથી, સ્ટીલ છે, થોડી મિસ્ટેક છે. STEAL, બધા સુધારી લેજો વિદ્યાર્થી મિત્રો. THRIL છે એ કાઢી, અને STEAL એ લખી નાખજો. પ્રેમ ચોપરા સ્ટીલ છે એનું ભૂતકાળ સ્ટોલ
ઓર્નામેન્ટ્સ ફ્રોમ ગોપાલ જ્વેલર્સ, એ ગોપાલ જ્વેલર્સમાંથી ઘરેણા ખરીદતો. વિથ હુમ ઇઝ રામસિંગ રોબોટ કમ્પેર્ડ ટુ? આ પેરેગ્રાફમાં જુઓ તો શરૂઆતમાં તમને જોવા મળે છે કે રામસિંગ જે રોબોટ છે એની સરખામણી કોની સાથે કરવામાં આવી. તો રામસિંગ 070 ઇઝ કમ્પેર્ડ વિથ અ ફેથફુલ ડોગ, એક વફાદાર કૂતરા સાથે તેની સરખામણી કરવામાં આવેલી છે. હાઉ ડીડ રામસિંગ 070 સ્ટીલ ધ નેકલેસ? આજે સ્ટીલ શબ્દ છે, ફર્સ્ટમાં તમે થ્રીલને બદલે મૂકી દેજો. એને નેકલેસ કઈ રીતે એણે ચોરી કર્યો? હાઉ એટલે કઈ રીતે? તો રામસિંગ 070 એક્સટેન્ડેડ હિઝ મેટાલિક પામ. હવે ચોરી, નેકલેસ એટલે ગળાનો હાર. રામસિંગે ગળાના હારની ચોરી કઈ રીતે કરી? તો એણે જે આખું સૌ પ્રથમ પોતાનો જે ધાતુ જેવો હાથ હતો એ એણે બહાર કાઢ્યો, પછી એણે નેકલેસ ઉપાડી લીધો અને પોતાનું જે સ્ટોરેજ યુનિટ હતું જેમાં બધી વસ્તુ ભરતો એમાં એણે અવાજ કર્યા વગર સંતાડી દીધું. તો આ રીતે એણે ચોરી કરી, તે આપણે ઇંગ્લિશમાં જણાવશું. તો રામસિંગ 070 એક્સટેન્ડેડ, આમાં એક્સટેન્ડનું ભૂતકાળનું રૂપ જરાક લખજો, ઈડી લગાવવાનું છે, EXTENDED બરાબર, એક ઈડીનો અહીંયા પ્રયોગ કરજો, એક્સટેન્ડેડ. આ બધે જે થોડીક મિસ્ટેક્સ છે તમે એક નોટમાં લખી નાખજો, ટાઈપિંગ મિસ્ટેક્સ છે, તો આઈ હોપ યુ વિલ કોઓપરેટ અસ. તો એક્સટેન્ડેડ હિઝ મેટાલિક પામ, પિકડ અપ ધ નેકલેસ એન્ડ હિડ. હિડ એક કોનું ભૂતકાળનું રૂપ છે? હાઈડ. હાઈડ એટલે છુપાવવું, HIDE, અને ભૂતકાળનું રૂપ છે હિડ, અને અવાજ કર્યા વગર સ્ટોરેજ યુનિટમાં તેણે છુપાવ્યું. પેરેગ્રાફ 6 જુઓ. વિચ ઇન્સ્ટ્રક્શન્સ વર ગિવન ટુ ધ રોબોટ ફોર સ્ટીલિંગ ધ નેકલેસ? નેકલેસ ચોરવા માટે રોબોટને કઈ સૂચનાઓ આપવામાં આવી? ધ રોબોટ વોઝ ગિવન ધ ફોલોઈંગ ઇન્સ્ટ્રક્શન. રોબોટને નીચેની સૂચનાઓ આપવામાં આવી. ફોલોઈંગ એટલે કે નીચેની. ધ રોબોટ વોઝ ગિવન, વોઝ ગિવન એ પેસિવ વોઇસનો અહીંયા પ્રયોગ થયેલો છે. કઈ સૂચનાઓ? પિક અપ અ નેકલેસ એન્ડ હાઈટ. પિક અપ, PICKUP, પિક અપ છે, જોઈ લેજો ટેક્સ્ટ બુકમાં આપેલું છે. તો પિક ઓફ નહીં પણ પિક અપ અ નેકલેસ એન્ડ હાઈટ. સેકન્ડ છે નો નોઇઝ. થર્ડ છે ઇન્ફોર્મેશન નોટ ટુ બી રિવીલ્ડ. ઓકે, નાવ નેક્સ્ટ પેરેગ્રાફ 7. વોટ થિંગ્સ ડીડ પ્રેમ ચોપરા સ્ટીલ? પ્રેમ ચોપરાએ કઈ કઈ બાબતોની ચોરી કરી? તો પ્રેમ ચોપરા સ્ટોલ, STOLE. થોડેક મિસ્ટેક છે, STOLE. સ્ટોલ એક્સપેન્સિવ એન્ટિક્સ ઓર્નામેન્ટ્સ એન્ડ પ્રેશિયસ સ્ટોન્સ. વોટ વોઝ નોટિસ્ડ બાય અ ફ્રૂટ વેન્ડર? ફ્રૂટ, ફળો વેચનાર હતો, તેના વડે કઈ બાબતની નોટિસ કરવામાં આવી? અ ફ્રૂટ વેન્ડર નોટિસ્ડ એન એક્સપેન્સિવ બંચ ઓફ અફઘાની ગ્રેપ્સ ડિસઅપિયરિંગ ઇનસાઇડ ધ મેટેલિક બ્લ્યુ રોબોટ. જે ફળો વેચનાર હતો તેણે કઈ બાબત નોટિસ કરી? કે એક મેટાલિક બ્લુ રોબોટે છે એ અફઘાની ગ્રેપ્સ પોતાનામાં છુપાવી દીધી અને ચોરી કરી. વોટ ડીડ સમ શોપકીપર્સ રિકોલ? કેટલાક દુકાનવાળાઓ શું યાદ કર્યું? તો સમ શોપકીપર્સ રિકોલ ધ પ્રેઝન્સ ઓફ અ મેટાલિક બ્લુ રોબોટ ઇન ધ શોપ્સ બિફોર ધેર વેલ્યુએબલ્સ વર મિસિંગ. કેટલાક દુકાનદારો, તમે ટેક્સ્ટ બુકમાંથી આ ક્વેશ્ચન ખાસ લખજો, માત્ર સ્લાઇડમાંથી કોપી નથી કરવાનું, બરાબર. તો આ સ્લાઇડ છે એ માત્ર તમારે હેલ્પ માટે મૂકેલી છે. તમારે ટેક્સ્ટ બુકમાં પેરેગ્રાફમાંથી આન્સર્સ લખવાના છે, બરાબર. એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. હવે હુમ ડીડ પ્રેમ ચોપડા ગાઈડ વન ડે? પ્રેમ ચોપડા એક દિવસ કોને ગાઈડ કર્યો અને શેના માટે? ફોર વોટ? પ્રેમ ચોપડા ગાઈડેડ રામસિંગ 070. પ્રેમ ચોપડાએ કોને ગાઈડ કર્યો? તો આપણે ખબર જ છે કે રામસિંગ 070ને ગાઈડ કર્યો. અને ક્યાં સુધી? ઝવેરી બ્રધર્સ ટુ સ્ટીલ પ્રેશિયસ જેમ્સ. અહીંયા પણ સ્ટીલના સ્પેલિંગમાં ભૂલ છે, STEAL, બરાબર, એક મિસ્ટેક છે, STEAL. કિંમતી રત્નો ચોરવા માટે ઝવેરી બ્રધર્સ સુધી રામસિંહને પ્રેમ ચોપડા વડે ગાઈડ કરવામાં આવેલો હતો. હાઉ વોઝ રામસિંગ 070 કોટ? એ કઈ રીતે પકડાયું? તો આપણે જાણીએ છીએ કે પોલીસે તેને પકડ્યું અને પોલીસ પાસે કમ્પ્યુટરાઇઝ્ડ કેમેરા હતા.
Ram Singh 070 was caught stealing in the computerized cameras set up by the police. Police જે ગોઠવેલા હતા SCT માં આવશે ડબલ S ની એમાં એણે રામસિંહ 070 ચોરી કરી. વાય વોઝ પ્રેમ ચોપરા અરેસ્ટેડ? પ્રેમ ચોપરા કઈ રીતે શા માટે એની ધરપકડ થઈ? તો પ્રેમ ચોપરા વોઝ અરેસ્ટેડ. પ્રેમ ચોપરાની ધરપકડ થઈ બીકોઝ હી વોઝ ધ ઓનર ઓફ રામસિંહ 070 ધ થીફ. પ્રેમ ચોપરાની ધરપકડ શા માટે થઈ? તો પોલીસ પાસે એવો કયો વોરંટ હતો? તો પોલીસે રામસિંહને પકડેલો હતો અને રામસિંહના ગળા પર જે લાયસન્સ લાગેલું હતું એમાં પ્રેમ ચોપરાનું નામ હતું. તો જે રામસિંહ હતો એ કોનો હતો? રામસિંહ તો રોબોટ હતો. તો કોઈ માનવી આ રોબોટને ઓપરેટ કરતો હોય તો એના માલિક તરીકે તેની ધરપકડ થઈ. વોઝ અરેસ્ટેડ, બરાબર વોઝ અરેસ્ટેડ પણ પેસિવ વોઇસ છે. કોના વડે અરેસ્ટ થયો? તો બાય ધ પોલીસ. એ આપણે મેન્શન નહીં કરીએ તો ચાલશે. બીકોઝ, કારણ કે હી વોઝ ધ ઓનર, કારણ કે તે માલિક હતો. ચોર, થીફ એટલે કે ચોર. ક્વેશ્ચન નંબર 4, વાય ડીડ પ્રેમ ચોપરા ફ્રી? પ્રેમ ચોપરા શા માટે ભાગી ગયા? FLEE, ફ્લી એટલે ટુ રન અવે, ભાગી જવું. કોઈ પણ ચોર છે એ સૌથી પહેલાં ભાગવાનો પ્રયત્ન કરે, પોલીસ પકડે ને ચોર ભાગે. પ્રેમ ચોપરા ફ્લેડ, FLEE, ફ્લી છે, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એનું ભૂતકાળનું રૂપ છે ફ્લેડ. પ્રેમ ચોપરા ફ્લેડ બીકોઝ, કારણ કે હી સો ધેટ, એણે જોયું કે ટુ પર્સન્સ વર નોટિંગ ડાઉન હિઝ લાયસન્સ નંબર પ્રિન્ટેડ ઓન હિઝ મેટાલિક નેક. પ્રેમ ચોપરાએ, એની પાસે બાઇનોક્યુલર હતા, એમાંથી રોબોટ ઉપર નજર તો રાખતો જ હતો, ચોરી કરે એટલે થોડો ભય હોય, એટલે પોતાના બાઇનોક્યુલરમાંથી એણે જોયું કે બે વ્યક્તિઓ, બે પોલીસવાળા છે એ રોબોટના નેક એટલે ગળા પર લાયસન્સ નંબર જે પ્રિન્ટ કરેલા છે તેને નોટ કરે. ટુ નોટ ડાઉન એટલે લખવું, નોંધવું. તો પ્રેમ ચોપરાએ જ્યારે જોયું કે બે વ્યક્તિઓ રામસિંહના ગળા પર પ્રિન્ટ થયેલા લાયસન્સ નંબર લખી રહ્યા છે ત્યારે એ ભાગી ગયો. ફ્રોમ વેર વોઝ પ્રેમ ચોપરા અરેસ્ટેડ? પ્રેમ ચોપરાની ધરપકડ ક્યાંથી થઈ? પહેલાં તો ભાગવાનો પ્રયત્ન કર્યો પણ આખરે પોલીસના હાથ એ આવી ગયો. તો પ્રેમ ચોપરા વોઝ અરેસ્ટેડ ફ્રોમ હિઝ હાઉસ, પોતાના ઘરમાંથી તે અરેસ્ટ થયો. ઓકે ફ્રેન્ડ્સ, ધીસ વોઝ ધ એન્ડ એન્ડ આઈ હોપ યુ હેવ અન્ડરસ્ટુડ ધ લેસન. And in the next session, because this lesson is very lengthy, so in the next session again we will do 8 paragraphs. There are total 16 paragraphs. Okay, so we will explain each and every, and I hope that there will be less mistake in printing. Okay, jahan jahan printing mistake ho ye slide hu tumne next ma par farithi batavi deish. Okay, have a good day.